નખત્રાણા તાલુકાના કોટડા રોહા ગામે હૈયું હચમચાવતી ઘટના સામે આવી છે. જનેતાએ પોતાના બે વહાલ સોયા સંતાનોને ઘરે લગાડી અગ્નિસ્નાન કરી લીધું હતું, જેમાં બંને માસૂમોના મોત નિપજ્યા હતા, જ્યારે માતા જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ગંભીર રીતે દાઝેલ માતાને સારવાર માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભુજ તાલુકાના કોટડા રોહા ગામે રાત્રિના 9:30 વાગે આ બનાવ બન્યો હતો. 23 વર્ષીય મીનાબા કરણસિંહ સોઢાએ અકળ કારણોસર પોતાના ઘરે બંને દીકરા સાથે અગ્નિસ્નાન કરી લીધું હતું, જેમાં 2.5 વર્ષનો ધૈર્ય અને 4 વર્ષીય લક્ષ સાથે ઘરનો દરવાજો અંદરથી બંધ કરીને અગ્નિસ્નાન કરી લીધું હતું. ત્રણેય માતા પુત્રો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેમાં ધૈર્ય અને લક્ષનું મોત નિપજ્યું હતું, જ્યારે માતા મીનાબાને સારવાર માટે ખસેડવામાં આવી છે. મીનાબા 4 વર્ષ પૂરે કરણસિંહ સાથે લગ્નગ્રંથિથી જોડાઈ હતી અને સાસુ સસરા સાથે રહેતી હોવાનું પોલીસે જણાવ્યું હતું. બનાવ અંગે નખત્રાણા ડીવાયએસપી વાળાએ જણાવ્યું હતું કે પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે આવેશમાં આવીને આ પગલું ભરી લીધું હોવાનું માતાએ પોલીસને જણાવ્યું હતું. હાલ તો સારવાર ચાલી રહી છે, ઉપરાંત બંને બાળકોના મોત નિપજ્યા હોવાથી પોલીસ વધુ પૂછપરછ કરી શકી નથી. કોટડા રોહા ગામે માતા પોતાના બે સંતાનો સાથે આત્મઘાતી પગલું ભરી લેતા ચકચાર મચી ગઈ હતી. એ માતાની એવી તે કઈ મજબૂરી હશે કે પોતાના વહાલ સોયાને ઘડે લગાવીને આગને હવાલે થઈ ગઈ છે. આ ઘટના બાદ ડીવાયએસપીએ જણાવ્યું હતું કે માતા તેના બે બાળકોને સાથે રાખીને તેના મોત નિપજાવી તેમજ પોતે ગંભીર રીતે દાઝી જતા માતા વિરુદ્ધ આઈપીસી કલમ 302 હેઠળ બાળકોની હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો છે. ગઈ રાતે લગભગ 10:45 વાગ્યાના સુમારે કોટડા રોહા ગામે એક મીનાબા કરણસિંહ સોઢા કરીને એક બેન હતા, તેઓ ઘરમાં પોતાની જાતને પૂરી અને બે બાળકો સાથે એમને જે કેરોસીન છાંટી અને આપઘાતનો પ્રયાસ કરેલો, જેમાં બે બાળકો 1-2 વર્ષની ઉંમર અને 1 લગભગ 4-3 મહિનાની ઉંમર, બંને બાળકો સ્થળ ઉપર જ એક્સપાયર થઈ ગયેલા છે અને બેનને અહીં સિવિલ હોસ્પિટલ મુકામે દાખલ. આપઘાત કરવા પાછળનું કારણ હાલ કંઈ સામે આવ્યું નથી, કારણ કે બેનના અમે રૂબરૂ પૂછ્યું, એમને DDP લેવડાવ્યું, પણ હાલમાં એવો ના પાડે છે. બસ કે મને અચાનક જ હું આવેશમાં આવી અને બંને બાળકોને લઈ અને આ રીતે મેં જે છે આપઘાત કરેલું છે. હાલ પ્રાથમિક તો એ જ સામે આવ્યું છે અને હાલમાં જો કે બંને બાળકો એક્સપાયર થઈ ગયા છે, તો એ બંને બાળકોના પિતા એટલે કે આ બેનના હસબન્ડની અત્યારે આપણે ફરિયાદ લીધી છે અને એમાં મર્ડરનો ગુનો બેન વિરુદ્ધમાં દાખલ કરી અને આગળની તપાસ હાલમાં ચાલુ કરો.